અંકલેશ્વર બેવડી ઋતુનો માહોલ જોવા મળી રહ્યો છે। સવારે શિયાળાની ધુમ્મસનું આવરણ, બપોરે વરસાદનો માહોલ જોવા મળ્યો હતો। ધુમ્મસયુક્ત વાતાવરણ, કેમિકલયુક્ત હવા મિશ્રણ થતા હવા પ્રદૂષણ કે ધુમ્મસ ભેદરેખા ઊભી કરવી મુશ્કેલ બની હતી। અંકલેશ્વરમાં બેવડી ઋતુનો માહોલ જોવા મળી રહ્યો છે। સવારે શિયાળાની ધુમ્મસનું આવરણ, બપોરે વરસાદનો માહોલ જોવા મળ્યો હતો। ધુમ્મસયુક્ત વાતાવરણ, કેમિકલયુક્ત હવા મિશ્રણ થતા હવા પ્રદૂષણ કે ધુમ્મસ ભેદ રેખા ઊભી કરવી મુશ્કેલ બની હતી। છેલ્લા બે દિવસથી વહેલી પ્રહોરે ગાઢ ધુમ્મસનો માહોલ સર્જાઈ રહ્યો છે। એર ક્વોલિટી ઇન્ડેક્સ પણ 160 પર પહોંચી પુનઃ યલો ઝોનમાં પ્રવેશ જોવા મળ્યો હતો। PM 2.5 અને PM 10 સાથે CO અને ઓઝોન પ્રમાણ વધ્યું છે। અંકલેશ્વરમાં છેલ્લા બે દિવસથી વહેલી પ્રહોરે ગાઢ ધુમ્મસનું વાવરણ જોવા મળી રહ્યું છે। તેમાં હવા પ્રદૂષણ પણ વધતા માર્ગળ પર લોકો 10 થી 15 ફૂટ આગળ જોવું પણ મુશ્કેલ બન્યું હતું। હવામાં ધૂળની રચકણ સાથે કેમિકલની અસર જોવા મળી હતી। શિયાળાનો પ્રારંભ રૂપે ધુમ્મસ વચ્ચે પુનઃ એકવાર હવા પ્રદૂષણ અનુભૂતિ લોકો કરી હતી। એક તબક્કે ધુમ્મસ છે કે પછી ઉદ્યોગોનું નીકળતું હવા પ્રદૂષણ છે, બંને વચ્ચે ભેદરેખા કરવી મુશ્કેલ બની હતી। શહેરમાં ધુમ્મસ આવરણ વચ્ચે ઓનલાઈન એર ક્વોલિટી ઇન્ડેક્સ પણ 140 પર યલો ઝોનમાં આવ્યું હતું, જેમાં PM પાર્ટિકલની મિનિમમ માત્રા 46ની સામે એવરેજ 140 અને મેક્સિમમ 484 જોવા મળી હતી, તો PM 10ની મિનિમમ 71 સામે એવરેજ 128 અને મેક્સિમમ 446 આવી હતી, તો CO મિનિમમ 45 માત્રા સામે એવરેજ 60 અને વધુમાં વધુ 94 પર પહોંચી હતી, તો ઓઝોન સ્તર 10 મિનિમમ માત્રા સામે 44 એવરેજ અને મેક્સિમમ 87 પર પહોંચ્યું હતું। યલો ઝોનમાં આવેલ IQI છેલ્લા એક સપ્તાહમાં હવાનું સ્તર બગાડી રહ્યા છે, ત્યારે શિયાળામાં ચાલતા કંપનીના ઇન્સિનેટરો અને ચીમનીઓ બંધ કરવામાં આવે તેવી માંગ પર્યાવરણ પ્રેમીઓ કરી હતી।